મિત્રો, જ્યારે મેં ચેનલ શરૂ કરી માત્ર 14 જણા હતા અને આજે 1,40,000 લોકો મારી સાથે જોડાયેલા છે. તો યાદ રાખો, જ્યારે તમે લોકોની મદદ કરશો ને, ભગવાન તમારી મદદ ચોક્કસથી કરતો હોય છે. તો મિત્રો, સૌથી મોટી સમસ્યા ઇંગ્લિશમાં એ છે કે રોજબરોજના વાક્યોને ઇંગ્લિશમાં કઈ રીતે બોલવા. રોજબરોજના વાક્યો જેવા કે હજુ પણ સમય છે, ફોર્મ ભરી દે, આવું વાક્ય તમે બોલતા જ હશો. હજુ પણ સમય છે, એને રોકી લે. હજુ પણ સમય છે, સાચું કહી દે. અને હજુ પણ સમય છે, મહેનત કરી લે. તો આવા વાક્યો કે હજુ પણ સમય છે, આને ઇંગ્લિશમાં બોલવા માટે એક માળખું વપરાય છે, એ છે ધેર ઇઝ સ્ટીલ ટાઈમ. બોલો, ધેર ઇઝ સ્ટીલ ટાઈમ ઉચ્ચાર નીચે આપેલો છે. હવે શાના માટે સમય છે એ વાક્ય એના પછી તમારે મૂકવાનું છે. તો બોલો, ધેર ઇઝ સ્ટીલ ટાઈમ. વેરી ગુડ. તો પહેલું વાક્ય આપણે સમજી લઈએ. હજુ પણ સમય છે, કંઈક કરી લે. ધેર ઇઝ સ્ટીલ ટાઈમ. ડુ સમથિંગ. ધેર ઇઝ સ્ટીલ ટાઈમ. ડુ સમથિંગ. એકવાર ફરીથી બોલીશ. ધેર ઇઝ સ્ટીલ ટાઈમ. ડુ સમથિંગ ઉચ્ચાર નીચે આપેલો છે. દરેક વાક્ય હું 3 વાર બોલીશ. હજુ પણ સમય છે, ફોર્મ ભરી દે. ધેર ઇઝ સ્ટીલ ટાઈમ. ફિલ ધી ફોર્મ. ધેર ઇઝ સ્ટીલ ટાઈમ. ફિલ ધી ફોર્મ. ત્રીજી વાર બોલીશું. ધેર ઇઝ સ્ટીલ ટાઈમ. ફિલ ધી ફોર્મ. વેરી ગુડ. નેક્સ્ટ વાક્ય છે હજુ પણ સમય છે, રોકી લે એને. ધેર ઇઝ સ્ટીલ ટાઈમ. સ્ટોપ હિમ. ધેર ઇઝ સ્ટીલ ટાઈમ. સ્ટોપ હિમ. ધેર ઇઝ સ્ટીલ ટાઈમ. સ્ટોપ હિમ ઉચ્ચાર નીચે આપેલું જ છે. નેક્સ્ટ વાક્ય છે હજુ પણ સમય છે, મહેનત કરી લે. ધેર ઇઝ સ્ટીલ ટાઈમ. વર્ક હાર્ડ. ધેર ઇઝ સ્ટીલ ટાઈમ. વર્ક હાર્ડ. ધેર ઇઝ સ્ટીલ ટાઈમ. વર્ક હાર્ડ ઉચ્ચાર નીચે જોઈ લેશો. નેક્સ્ટ વાક્ય છે હજુ પણ સમય છે, રોકાણ શરૂ કર. પૈસા રોકવાના શરૂ કર. ધેર ઇઝ સ્ટીલ ટાઈમ. સ્ટાર્ટ ઇન્વેસ્ટિંગ. ધેર ઇઝ સ્ટીલ ટાઈમ. સ્ટાર્ટ ઇન્વેસ્ટિંગ. ધેર ઇઝ સ્ટીલ ટાઈમ. સ્ટાર્ટ ઇન્વેસ્ટિંગ ઉચ્ચાર નીચે આપેલો છે. નેક્સ્ટ વાક્ય છે હજુ પણ સમય છે, એને જણાવી દે. ધેર ઇઝ સ્ટીલ ટાઈમ. ઇન્ફોર્મ હિમ. ધેર ઇઝ સ્ટીલ ટાઈમ. ઇન્ફોર્મ હિમ. ધેર ઇઝ સ્ટીલ ટાઈમ. ઇન્ફોર્મ હિમ ઉચ્ચાર નીચે જોઈ લેશો. અને આટલા વાક્યો તમને આવડી ગયા હશે તો પછી નેક્સ્ટ વાક્ય તમને હોમવર્ક આપું છું, કમેન્ટમાં લખવાનું છે. હજુ પણ સમય છે, એને અહીંયા બોલાવી લે. હવે આ વાક્યનું ઇંગ્લિશ કરવા માટે શું તમારે જોઈશે? હજુ પણ સમય છે, આ તો તમને આવડશે જ. એને એટલે છોકરો પણ હોઈ શકે, છોકરી પણ હોઈ શકે. જો છોકરો હોય તો તમારે હિમ મૂકવું પડશે અને છોકરી હોય તો HER હર મૂકવું પડશે. એટલું યાદ રાખજો. અહીંયા આનું ઇંગ્લિશ શું થાય? HERE હિયર. હિયર એટલે અહીંયા. અને બોલાવવું, આના માટે ઇંગ્લિશની ક્રિયાપદ છે એ છે ટુ કોલ. CALL. ટુ કોલ એટલે બોલાવવું. તો આ વાક્યનું ઇંગ્લિશ તમારે કમેન્ટમાં ચોક્કસથી લખવાનું છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો મને કમેન્ટમાં એ પણ જરૂરથી જણાવશો. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો.